ઘડાની દીવી દીવી ઘડી કેલા કીધું ને પોતાના કેને કહેવાય પોતાનાને દેખી અને આહુડા પાડે ને કદાચ છે ને વસ્તીની માલિકા દુઃખ હોય ભાઈઓમાં દુઃખ હોય અને ભાઈઓનું દુઃખ જોઈ અને દેવી પાસે રોવે ને ઈ પોતાના કહેવાય ઘડી પેલા મેં વાત કરી ને આ દિવસ દેવી પૂજાવાની હતી 12 મહિના પહેલા પણ જગત બધાઈને ખબર છે અમારે હમુ બાબા આ જગ્યા માથે આવ્યા અને શરીરની માલિકા એવી બીમારી મોરબીના ડોક્ટરો હારા હારા સર્જન ડોક્ટરો હતા ને એને હાથ અદર કરી નાખ્યા ભાઈ આ બાપામાં હવે કાંઈ નથી વધીને 5 થી 15 દી મહિનો આની કાંઈ દવા થાય એવું નથી આનો કાંઈ ઈલાજ થાય એવું નથી આને તમે ઘરે લઈ જાઓ અમુ ડોહાના 3 પહોળા છે એને તો દુઃખ થયું હોય છે પણ જાજા જહના આવા કોઈ બાપના દીકરા હોય ને એને કહું છું ભાઈ અને તઈ આ ભરતભાઈ દવાખાનામાં એ બેઠો બેઠો ઓર તો કઈરો રેવા દે મળે મને ખાલી વાતું નહીં થાય વાતું મારા બાપ મેઘડાની દીવી તારું થાય એટલે આ વસ્તી અમૂડો દીવીને મુઠ્ઠી જાહેર દેવા આવ્યા હતા અને પીધેલું ભાણું અને દીવીએ ખાધું નહીં એનો ભૂવો જગતમાં કમોતે મરી ગયો મારી હું રાગ સૌ ભિખારી સૌ બીજું તો તને કાંઈ નહીં દઈ શકું પણ એક ફેર જો આમુડાને હાલી અને ધરતી માથે હલાવી અને તારી જગ્યા માથે લાવને એ વસ્તી તો તને મુઠ્ઠી કણું તો દઈશ પણ હું ભરત ગયો તને ઢાલું એક જનાવર દઈશ પડી મારી નાય અહીંયા ભાવ દેખાય પણ મારા દીકરા આ તારો ભાવ છે ને અને કદાચ મારી વસ્તીનો જો ભાવ અજાણ કરવા દઉં બેટા મારી વસ્તીનો જો ભાવ અજાણ જવા દઉં અને કદાચ મારી વસ્તી પોકાર કરે અને બેટા જો તૂટેલી હાથી નો દઉં ને તો મને મેઘડાની દીવીને મને ખોટ લાગે પાકલ ઝાડનું શીખુજી એક શીખડા મોતી થઈ જાવ અને ખાઈ દઉં દેજો નો છોડાવી દઉં પણ મારી વસ્તી આજ મને ઓળખી લેજો મારી ફરિયાદ મને મમ્મીનો ઓળખાણ પડી અને મારા હવે ખવાની ભાભી મને ખાણ કરતો દાદી ખાયું મારી ફરિયાદ એ વિધિનો એક કડું સુંદર સાબ જો દેતા આ સાબ હોતી જાણો છોડી દેતા પાછો आज एक महीनो थियो अमरे भरतभाई अमरे मोहन बुआ एला मुठी कणु को तो आमू डोहने ना पहुड़ा दिए छे पर रात दी एक कईरी छे आमा कोईने खबर न पड़े कोण दीवी पूजे छे हमळे जायला बावडा तो नेता दोवारी तई भात
આમુડાની બહુ ગઈ અને થોડી રહી પાકળ ઝાડવું છે હમણે તારો સમય આવશે હો તારે જમવાની વેળા આવશે આમ જો દુખિયાને જો એરી નો જાવ અને મારી વસ્તીને જો અંદર છે ને ઓડી મોરબીની અંદર જો એક શિપના મોતી છે ને જો રાજા નો કરું દુધિયા પાલવાની દીવી સૌ પારકરીઓ અને મારા આમુડા કદાચ સિંહાના રેણ આવે અને એક નહીં કદાચ જઈકા માથે વાઘ આવે અને બેટા જો ખાટો ઓડકારો આવવા દઉં અને જો રૂવાણું ખાંડું થવા દઉં તેની મને પારકરીને મને ખોજ લાગી જાય ખબર પડી હા ભાઈ આજે ઉતરી સૌ ને મારા પરદેમાંથી જો મુંબઈની બજારમાંથી જો મારી પેટી લગી તને લાવી સૌ ને આજ તને મારામાં કઈ દેખાય છે મને ભીખા કલાની દેવીમાં દેખાય છે પણ આજ મારી વસ્તી મને ઓળખી ગઈ ફોડાના સુરે અને કદાચ મારી વસ્તી અવર થાય તો ખબર લાવી દો અને ગણીને જો ગાય છે વાળો ને તો તમને ભીખા કલાની દેવી જય હો જય હો મેઘડાની દીવીને બહુ હાલા છે અને કદાચ દુબરું પાણી છોડી અને હાલાનો હગાત કરીને બેટા જો હાલા તંડગલા વેગડી જાવ અને મારી વસ્તુની મારી નાઈટની જો ઘડી ઘડીની જો ખબરું ન લઉં ને તેની પેલી ભીખા કલાની દીવીને મને મેઘડાની દીવીને મને ખોઈ લાગી જાય આ હમણે લાગિયાને તું પારકની ગોતું છું જગતમાં આવો મારી વસ્તી આમ તો વાત ન મંડાય પણ મારી નાય થામે કોઈ વાંજો કોઈ વાદીનો વાદ માંડે અને મને દુધિયા પાલવાની દીવી મને પારકરીને હાથ પાડે બેટા જહો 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 એ લાઈટ આમ ફેરવી નાખો ને ભાઈ નહીં એ મારા દાદા એ જીવરાજની લાથાભાઈ
અમારા અમુ બાપા જેવો સમય એક દી મારા બાપ જેરાજ નો હતો, મારા બાપ જીવરાજ નો હતો. વેરાના માયરા રખડતા રખડતા જગતમાં તાડે જાડે વને વને. પણ એમાં જેથી મારો બાપ જીવરાજ મારી માં રંગુ માનહરની જગ્યા માથે હુમલો ઉતાર્યો હતો. એટલે આ તો જેને દુઃખ જોયા છે ને મારી લાઈટ એને ખબર છે હો. જેના માથે દુઃખ પડ્યા છે ને એને ખબર છે. પણ તઈ ઓર તો મારી વિહરી મારી હકદડી નો હતો. મારા બાપા જીવરાજ જીવી મારા બાપ ભૂલિયા ભાઈ અત્યારે કળિયુગની મારી પાસે આગથી જોઈ થઈને બેઠી છે. મસોના કાંઠે મારા બાપ જીવરાજની દેવી, મારા બાપ મોહનીની દેવી મારી ઢોરાવારી એ બેટા મારા પहुડા સામે આગળી છે. તો તમને થાય છે પણ 5-10 મિનિટ આવીને પછી વ્યા જઈએ. સરોવર વિનાના ત્યાં હસલા શોભે ખરેખર ભાઈ જાજા જહના મારા બાપ દેવા હોથીજીની દેવી, મારા બાપ નાળીની દેવી, મારી હળવદની હવેલીની દેવી ભાઈ. સમયે સાંભળે કોક સમયે ભાયું સાંભળે, કોક સમયે હકું સાંભળે. કોક સમયે નાચ સાંભળે, કોક સમયે દેવી માથે ઓરતો થાય. કે ભાઈ કાયમ ધર્મ નથી સાંભળતું, ધર્મ તો કોક સમયે સાંભળે હો. અને જગતમાં એલા જેને ગરીબી ધર્મને બતાવી છે ને એલા થોડીક જગ્યા કરો એટલે હદા ભૂવા આવી જાય. હા આપણે ભાઈ ભાઈઓના હદાય જોવાનિયા ઘોર કરવા વાળા થોડા પોળા ઉભા રહ્યો એટલે હદાય સમાઈ જાય. પ્રતાપ મારા બાપ નાળીની ગરીબી નો છે ભાઈ. આ ગામડા જે રહીશા છે ને
આ મારા બાપ નાની ગરીબીનો પ્રતાપ છે વયું માંથી જય સકારો મળ્યો સીમાડે બેઠો બેઠો મારો બાપ નાણ એ રોતો એટલે એવા સમયે ભાઈનો ઓરતો ન થાય હગાનો ઓરતો ન થાય ઓરતો તો તઈ મારા બાપ દેવલાની દેવી મારા બાપ નાણીની દેવી નો થાય કૃષ્ણ મળીએ ક્યાં ગઈ બની ગરીબની આ હળવદિયા કદાચ વધેની વાટે મારી વસ્તી પડી હોય અને કદાચ કોઈ લાવો લાવો ખાવ ખાવ કરતા હોય મારી વસ્તી માથે કોઈ હેરું માંડે સાંભળે કોદીક રણ વગડે વેલા પડે અને મને ઓછીને દીવીને મને રણની દીવીને હાથ પાડે બેઠા અને કદાચ આંગળી સીધે આમળે આવીન હુઆ જય હો જય હો જય હો અંધાઈ નાખી દેજો છૂટા હો મારો બાપ છૂટાની તંગી મના દાદા વાનવાની દીવી મના દાદા વાનવાય વાણિયા કુળસે મારે રતિલાલ દાદા થઈ ગયા મારે રતિલાલ દાદા નો સેલો શ્વાસો હતો જીવ નતો જાતો તો એ મારો બાપ વાનવો જઈને ક્યાંક બાપા કેમ તમારો જીવ તલખે છે કાંઈ તમને તાણામાળ છે કાંઈ કેવું છે તો એ મારા રતિલાલ દાદાએ કીધું હતું બેટા મને માયા ધન દોલતની ઉપાધિ નથી ઉપાધિ તો મારી દેવીના બસકાની છે મને હા જગ્યા માથે મારો બાપ મુરવો એકલા આવ્યા હતા ને તેની મારી શેત્રોજી મારી સીધોડી મારા મુરવા એકલ છો ને પણ એક દીધું મોરબીની જગ્યા માથે
મોરબીની જગ્યા માથે મારા બાપ મુરવા સામે જેથી વાદ માંડ્યો અને જેથી વઢવાણથી વાજા આવ્યા હતા ને તેની મારી મેરડી આવી હતી હો કે બેટા હાથ ને મારું હાથ ને જો હજી ન કરું જય હો મરી ધોરિયા ભેળા રાવની દીવી મરી માં પુરીની એ ભગતિયુની દીવી આયુ લીલુની પડાયુની દીવી દેવજી એક દીવી હાટવા વસ્તી વિઠલિયાના પહોળા બહુ જોયા એલા દીવી આહુડે થી આવે ભાઈ પણ તેદી આ મોરબીની જગ્યા માથે વસ્તી રોતી હતી ને મારા બાપ દેવજીની દેવી પરી બેસરી પરી પાવાની દેવી આમરો બેટા એ મોરબીની જગ્યા માથે આ મસોના કાંઠે બેટા કદાચ ગરીબીના આઠી પાણા માંડો અને એક દીજો દુબળા પાણી આવી એના મોરબીની જગ્યા માથે બેટા જો મારી દુબળી વસ્તીનો જો આહુડા લૂસી અને એક દીજો દાંત નો કઢાડી દઉં ને મને મને દીવજીની દીવને મને ખોજ લાગી જાય હો નજર માઇન્ડ મળે પાઈખું વિનાના પહોળા છે તારી ગતિ રતિની કાંઈ ખબર નથી પડતી પણ કદાચ મારી વસ્તી મારી દેવજીની દેવીની બોલી ઓળખી અને હાલે અને કદાચ મારી વસ્તીનો એક કદાચ જો સોઘડી જો ધણી મટું અને મારી વસ્તી મારી નાય હાથ પાડે બાબુડા જેવા તને બનાવતા હતા ને તો આવી ગયા હો અને બેટા મારો બાબુનો વિયોગ ગયો છે બકુડિયાની મેરડી નથી ગઈ અને કદાચ મને મેરડીને હૈયામાં રાખી અને હાલે અને બેટા કદાચ જો રાગમાંથી રાજા ન બનાવું જય હો જય હો મારા બાપ ગોરમલની દીવી મારા દાદા ગોરમલની દીવી મારા બાપ નયાની તાલુકાની દીવી આઈ કેસરીની સમય એવો થયો હતો ને ભાઈ જાલીસા ગોરી બાદશાહી જેથી વાદ માંડ્યો ને ડોહલિયા એલા ગોરા ડોહા શું દીવી દીવી કરે છે જો તારી દીવી હોય તો બતાય તો તને તારા 100 દીકરા વાહના વાડે પીરા છે ને એને મોતની સજા કરવામાં આવશે તો એ મારો બાપ ગોરમલ દિલ્હીના સીમાડે આંખની વાલી માંથી દાડ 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 આહુલા કસને મળી
મને બધે ગલી ગલીએ લાગી મને શેતરી નાખ્યો કોઈ રાવા જાગે કોઈ મેખા જાગે હમણે જહો